રાજકુમારી રાતના અંધારા ઓઢી દુશ્મનને જેલમાં મળવા જાય છે અને તોય લાખો જીવે છે. બસ ખતમ કરી નાખો એને. એની લાશને એવી રીતે દાટી દો કે હિરણને ખબર પણ ના પડે. નહીં નહીં બાપુ, નહીં. તમે એવું કઈ જ નહીં કરો. તો શું કરું? ઇનામ આપું ને? મારા ખાનદાનની ઇજ્જતને બરબાદ થતી જોતો રહું? આમાં લાખાનો કોઈ જ વાંક નથી. હું જ એને મળવા જતી હતી. વાહ, બહુ સારું કહ્યું હો. એક તો ચોરી, ઉપરથી તિરજોરી. હું તારી સાથે નહીં, મારા બાપુ સાથે વાત કરું છું. તારે વચ્ચે બોલવાની જરૂર નથી, સમજો? બાપુ, લાખાએ મને નવી જિંદગી આપી છે. એને મને જીવતા શીખવાડ્યું. નફરત નહીં, પણ સૌને પ્રેમ કરતા શીખવાડ્યું. મહેલમાં રહેવા વાળી, પકવાન ખાવા વાળી એક રાજકુમારીને એક સૂકી રોટલીમાં અમૃતનો સ્વાદ ચખાડ્યો. બાપુ, લાખો મારી જિંદગી છે, મારો પ્રાણ છે. બહુ થયો. 4 દિવસ બહારની દુનિયા જોઈ, એમાં તો પાંખો ફૂટી નીકળી તને. આજ પછી મહેલ બહાર પગ નહીં મૂકતી, સમજી? જા તારો ઓરડામાં જા. કહું છું જા. રણજીતસિંહ, કાલનો સૂરજ નીકળે એ પહેલા એને ખતમ કરી નાખ. સમજો કે કામ થઈ ગયું. કારણ કે બાપુ હારે નહીં, બાપુ તો મારે. અને મારે તો એવો મારે કે મારી મારીને કોકરો કરી નાખે. જમવાનું ખાઈ લે. પેલી કોટડીમાં કોઈ કેદી ખાંસી રહ્યો છે, જરા જો તો. અરે એના ખાંસાથી તને શું તકલીફ થાય છે? એ ડોલો તારો બાપ થાય છે? અરે મોઢું બંધ કરી આ જેલમાં પડ્યો રે, અને છાનું માનું ખાઈ લે ઢોકળીના પેટના. તારી તો તમે કોણ છો બાબા? ભૈરવસિંહ. ઉપર વાળા તારો પણ જવાબ નથી. એક ભૈરવસિંહ રાજ કરે છે અને બીજો એની જેલમાં સડે છે. ભૈરવસિંહ હું છું. એ તો છે જાલિમસિંહ. જો હું સમજો ને. હું સમજાવો છું. મને શરમ આવે છે મારી જાત પર કે મેં જાલિમસિંહને યુવરાજ બનાવ્યા. હું જાલિમસિંહને સમજા. જાલિમસિંહ વતી હું માફી માંગુ છું તમારી. જાઓ. ઘણી ખમા બાપુ. ઘણી ખમા બાપુ. શું કામ આવ્યો હતો? જાલિમસિંહ છોડી દે એને. શું છે? જાલિમસિંહ, આજ રીતે તારી ફરિયાદ આવતી રહી તો આપણી રૈયત એક દિવસ બળવો પુકારશે. રૈયતને તો આદત પડી છે ફરિયાદ કરવાની અને તમને ભાષણ દેવાની. જાલિમસિંહ. શું છે? જાલિમસિંહ.
મને ઝાપટમાં મને જાલિમ સિંહને ઝાપટ મારી જાલિમ સિંહને નહીં છોડું તમને જાલિમ સિંહ જ્યાં સુધી આ શત્રુ શૈલ્ય જીવે છે ત્યાં સુધી કોઈની તાકાત નથી કે મારા ભાઈનો વાળ પર વાંકો કરી શકે જા ચાલે જાય તે ચાલ્યો જાઓ શા માટે ચાલ્યો જાઓ તમે ભૂલો છો કે હું માનગઢ 24 નો યુવરાજ છું યુવરાજ જે દીકરો પોતાના બાપ ઉપર તલવાર ઉપાડે એને રાજગાદી પર બેસવાનો કોઈ અધિકાર નથી મારો ફેસલો છે આજથી યુવરાજ તું નહીં તારો ભાઈ ભૈરવસિંહ કહેવાશે સાંભળ્યું નહીં કાકા બાપુએ શું કીધું નીકળી જાય અહીંથી લઈ જાઓ એને અને આપણા રાજની હદ બહાર કરી દો હું જાઉં છું કાકા બાપુ મારી રાજગાદી છીનવીને તમે મોટી ભૂલ કરી છે યાદ રાખજો હું પાછો આવીશ નગારે ઘા દઈને આવીશ કાકા બાપુ મરવા નહીં નગારે ઘા દઈને આવીશ નગારે ઘા દઈને આવીશ બાપુ કાકા બાપુ બહુ ગુસ્સામાં હતા મોટા ભાઈ શું વાત છે કાંઈ વાત નથી જવા દે એને આજથી માનગઢનો યુવરાજ તું છે હા જાલિમ થોડા દિવસ માટે ભૈરવ રાજગાદી ભોગવશે તો રાજગાદી કઈ ઘસાઈ નહીં જાય ઠંડો રાખ મગજ ઠંડો રાખ મને કોઈ પણ ભોગે એ રાજગાદી જોઈએ અને એના માટે ભલે મારે કંઈ પણ કરવું પડે કંઈ પણ કરવું પડે કંઈ પણ કરવું પડે તમે મને વચન આપો કે મારા મૃત્યુ પછી ભૈરવસિંહની રક્ષા કરશો હું તમને વચન આપું છું ભૈરવસિંહની રક્ષા કરીશ અને જ્યાં સુધી ભૈરવસિંહ મને જવાનું નહીં કહે હું અહીં જ રહીશ વચન આપું છું અરે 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 રોમા જાલિમ રોમા રોમા હું જાણું છું કે તું મહારાજ વિરેન્દ્રસિંહને કેટલો પ્રેમ કરે છે હું જાણું છું રોમા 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 ગુમાન આજ મારા રસ્તાનો મોટો કાંટો હટી ગયો હવે બસ એક જ કાંટો બાકી છે અને એ કાંટાને તારા રસ્તામાંથી હું હટાવીશ ચાલ ભૈરવ શું તમે દારૂ પીધો છે હા તો નહીં તમે ભૈરવસિંહ ન હોઈ શકો તમે જાલિમસિંહ છો છા
મારો આ ભે જાણી લીધા પછી તમારે તો મરવું જ પડશે. હા કરું ભાભી, રાજગાદી માટે આવું બધું કરવું જ પડે છે. કોને કર્યું છે આ નીચ કામ? જાલિમસિંહને તો હું જીવતો નહીં છોડું. ત્યારથી હું આ કેદખાનામાં સડું છું. તો એમ વાત છે, મારા ભાઈ અને મા બાપનો કાતિલ જાલિમ સિંહ છે. હા, એમ જ વાત છે. પણ આવા જગતને જણાવવા તો જીવતો નહીં બચે. કારણ કે બાપુ હારે નહીં, બાપુ તો મારે, અને મારે તો એવા મારે કે મારી મારીને કોકલો કરી નાખે. ચલો મહારાજ. જાઓ. લાખા, તું આવી ગયો બેટા. આ કોણ છે? મહારાજ ભૈરવસિંહ. નહીં માં, નહીં. હત્યારા મહારાજ ભૈરવસિંહ નથી. હત્યારો તો જાલિમ સિંહ છે. આ તો શું કહે છે? હા માં, અસલી મહારાજ ભૈરવસિંહ તો મારી સાથે જેલમાં હતા. તો એમ વાત છે, આપનો દુશ્મન મહારાજ ભૈરવસિંહ નહીં, જાલિમસિંહ છે. હે ભગવાન, આ શું થયું? જમાઈરાજ, તમારી આવી હાલત કોને કરી? ગુમાનસિંહ. હા, ગુમાનસિંહ ઉપર પડી ગયો છે. તું એને બચાવી લે, બચાવી લે બેટા, બચાવી લે. ચાલ.